નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 વિષય અર્થશાસ્ત્ર ચેપ્ટર નંબર 6 બેરોજગારીમાં લેક્ચર નંબર 6ની વાત કરીશું. લેક્ચર નંબર 6નો પ્રશ્ન બની જાય કે બેરોજગારી ઘટાડવાના ઉપાયો જણાવો. અગાઉના લેક્ચરમાં આપણે જોઈએ કે બેરોજગારીના કારણો જણાવો. બેરોજગારીના 10 કારણો છે. હવે આ બેરોજગારી ઘટાડવા માટે કેવા ઉપાયો લઈ શકાય, કાં તો કેવા પગલાં ભરી શકાય કે બેરોજગારીનો પ્રશ્ન એ માત્ર આર્થિક બાબતો પૂરતી જ મર્યાદિત નથી, પરંતુ સામાજિક, નૈતિક અને માનસશાસ્ત્રીય પ્રશ્નો ઊભા કરે છે. રેડી? કે બેરોજગારીનો પ્રશ્ન, કોનો પ્રશ્ન? બેરોજગારીનો પ્રશ્ન એ માત્ર આર્થિક પ્રશ્ન જ નથી, પરંતુ સામાજિક, નૈતિક અને માનસશાસ્ત્રીય પ્રશ્નો ઊભા કરે છે. અને રાજકીય દ્રષ્ટિએ પણ બેરોજગારીનો પ્રશ્ન દેશ માટે ચિંતાજનક ગણવામાં આવે છે. રાજકીય દ્રષ્ટિએ જોવા જઈએ તો આપણા દેશમાં બેરોજગારીનો પ્રશ્ન એ દેશ માટે કઈ બાબત કહેવાય? ચિંતાજનક. કારણ કે દેશની વસ્તીમાં સતત શું થઈ રહ્યો છે? વધારો. કે દેશના લોકોને રોજગારીની તકો પૂરી પાડવી એ રાજ્ય સરકારની કેવી જવાબદારી છે? પ્રાથમિક જવાબદારી છે. દરેક લોકોને રોજગારી મળવી જોઈએ એ રાજ્યની પ્રાથમિક જવાબદારી છે. એટલે 5મી પંચવર્ષીય યોજના અને 6ઠ્ઠી પંચવર્ષીય યોજનામાં બેરોજગારીના પ્રશ્નને હલ કરવા માટે 5મી પંચવર્ષીય યોજના અને 6ઠ્ઠી પંચવર્ષીય યોજનામાં બેરોજગારીના પ્રશ્નને હલ કરવા માટે વિશેષ ધ્યાન આપવામાં આવેલું જોવા મળે છે. 1 ગુણનો પ્રશ્ન પૂછાય કે બેરોજગારીની સમસ્યા હલ કરવા માટે કેટલામી પંચવર્ષીય યોજનામાં પગલાં ભરવામાં આવ્યા? તો કે 5મી પંચવર્ષીય યોજના. રેડી? અને 8મી પંચવર્ષીય યોજનામાં બેરોજગારીની નાબૂદી માટે અને રોજગારીના હકને મૂળભૂત અધિકાર તરીકે બનાવવા માટે, રોજગારી આપણો હક છે એને મૂળભૂત શું બનાવવા માટે? અધિકાર બનાવવા માટે બંધારણમાં સુધારો કરવાનું વિચારવામાં આવ્યું હતું, પરંતુ તે શક્ય બન્યું નહીં. રેડી? 8મી યોજનામાં બેરોજગારીને નાબૂદ કરવા માટે અને રોજગારીના હકને મૂળભૂત અધિકાર બનાવવા માટે, કે રોજગારી માણસનો હક નથી પણ અધિકાર છે, મળવી જ જોઈએ, એ માટે બંધારણમાં, જે ભારતનું બંધારણ ઘડવામાં આવ્યું હતું ને, એમાં સુધારો કરવાનું વિચારવામાં આવ્યું હતું, પરંતુ તે શક્ય બન્યું નથી. અને બેરોજગારીની સમસ્યા હલ કરવા માટેના ઉપાયો કોના મુજબ છે? નીચે મુજબ જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? બેરોજગારી ઘટાડવાના, શું ઘટાડવાના? બેરોજગારી ઘટાડવાના ઉપાયો જણાવો. કે બેરોજગારીનો પ્રશ્ન એ માત્ર આર્થિક પ્રશ્ન જ નહીં, પરંતુ સામાજિક, નૈતિક અને માનસશાસ્ત્રીય, આપણા મગજને પણ અસર કરે એવા પ્રશ્નો ઊભા કરે છે. અને રાજકીય દ્રષ્ટિએ પણ બેરોજગારીનો પ્રશ્ન દેશ માટે કેવી બાબત ગણાય છે? ચિંતાજનક બાબત ગણાય છે. અને દેશના લોકોને રોજગારીની તકો પૂરી પાડવી એ રાજ્ય સરકારની પ્રાથમિક શું ગણાય છે? જવાબદારી ગણવામાં આવે છે. માટે 5મી પંચવર્ષીય યોજના અને 6ઠ્ઠી પંચવર્ષીય યોજનામાં બેરોજગારીનો પ્રશ્ન હલ કરવા માટે વિશેષ ધ્યાન આપવામાં આવેલું જોવા મળે છે. અને 8મી યોજનામાં, કાં તો 8મી પંચવર્ષીય યોજનામાં બેરોજગારીને નાબૂદ કરવા માટે અને રોજગારીના હકને મૂળભૂત અધિકાર તરીકે બનાવવા માટે બંધારણમાં પણ સુધારો કરવાનું વિચારવામાં આવ્યું હતું, પરંતુ તે શક્ય બનેલું જોવા મળતું નથી. અને બેરોજગારીની સમસ્યા હલ કરવા માટેના ઉપાયો કોના મુજબ જોવા મળે છે? નીચે મુજબ જોવા મળે છે. બેરોજગારીની સમસ્યા હલ કરવાના ઉપાયોની અંદર 8 મુદ્દા. એનો પહેલા મુદ્દાની વાત કરીએ તો કે ગૃહ અને નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ. કોનો વિકાસ? ગૃહ અને નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ. બીજો મુદ્દો, કૃષિ ક્ષેત્રે હરિયાળી ક્રાંતિનો વેગ અને વિસ્તાર. કૃષિ ક્ષેત્રે કઈ ક્રાંતિનો? હરિયાળી ક્રાંતિનો વેગ અને વિસ્તાર. ત્રીજા મુદ્દાની વાત કરીએ તો કે વસ્તી નિયંત્રણ. શું નિયંત્રણ આવશે? વસ્તી નિયંત્રણ. ચોથા મુદ્દાની વાત કરીએ તો કે આર્થિક વિકાસનો દર ઊંચો લઈ જવો. કોનો દર ઊંચો લઈ જવો? આર્થિક વિકાસનો દર ઊંચો લઈ જવો. 5મા મુદ્દાની વાત કરીએ તો કે રોજગારી લક્ષી આયોજન,
કેવું આયોજન આવશે? રોજગારીલક્ષી આયોજન. છઠ્ઠો મુદ્દો, આંતરમાળખાકીય સેવાઓનો વિસ્તાર. કઈ સેવાઓનો વિસ્તાર? આંતરમાળખાકીય સેવાઓનો વિસ્તાર. સાતમો મુદ્દો, રોજગારીલક્ષી શિક્ષણ. કેવું શિક્ષણ આવશે? રોજગારીલક્ષી શિક્ષણ વગેરેનો સમાવેશ કરવામાં આવે છે. કેટલા મુદ્દા થઈ ગયા? 7 મુદ્દા. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો? એના પહેલાં જ મુદ્દાની વાત કરીએ તો કે ગૃહ અને નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ. કોનો વિકાસ? ગૃહ અને નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ. કે ગૃહ અને નાના પાયાના ઉદ્યોગોની સ્થાપના કરવી હોય તો મૂડીરોકાણ કેવું જોઈએ? ઓછું, કાં તો ઓછા મૂડીરોકાણે વધુ રોજગારી આપી શકાય છે. અને જો આવા ઉદ્યોગોનો વિકાસ કરવામાં આવે તો બેરોજગારીના પ્રશ્નને કેવો કરી શકાય છે? હલ કરી શકાય છે. જો એક સરખું મૂડીરોકાણ કરવામાં આવે, દાખલા તરીકે મોટા ઉદ્યોગોની અંદર 1 કરોડનું મૂડીરોકાણ કરવામાં આવે અને ગૃહ અને નાના પાયાના ઉદ્યોગોમાં જો 1 કરોડનું મૂડીરોકાણ કરવામાં આવે, એક સરખા મૂડીરોકાણ દ્વારા નાના પાયાના ઉદ્યોગો એ મોટા ઉદ્યોગો કરતાં 7.5 ગણી વધુ રોજગારી સર્જી શકે છે. ખ્યાલ આવી જાય છે ને? એક સરખું મૂડીરોકાણ કરવામાં આવે તો નાના પાયાના ઉદ્યોગો એ મોટા પાયાના ઉદ્યોગો કરતાં કેટલા ગણી? 7.5 ગણી. દાખલા તરીકે આમાં 1 કરોડનું મૂડીરોકાણ કરવામાં આવે અને 100 લોકોને રોજગારી મળતી હોય મોટા પાયાના ઉદ્યોગોમાં, તો અહીંયા 1 કરોડનું નાના પાયાના ઉદ્યોગોમાં અને ગૃહ ઉદ્યોગોમાં મૂડીરોકાણ કરવામાં આવશે તો 750 લોકોને શું મળશે? રોજગારી. 7.5 ગણી નવી રોજગારીની તકોનું સર્જન કરી શકાય છે. ખ્યાલ આવી જાય? એટલે કે મૂડીની અછતવાળા, આપણા દેશમાં મૂડીની શું છે? અછત છે. અને શ્રમની છતવાળા, મૂડીની અછતવાળા અને શ્રમની શું વાળા? છતવાળા. શ્રમ પ્રધાન ભારત જેવા દેશોમાં, ભારત કેવો દેશ છે? શ્રમ પ્રધાન દેશ છે. ગૃહ અને નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ કરવામાં આવે તો રોજગારીની વધુ તકોનું સર્જન કરી શકાય છે અને બેરોજગારીની સમસ્યાને કેવી કરી શકાય છે? હળવી કરી શકાય છે. આ માટે દેશની ઔદ્યોગિક નીતિમાં પણ, દેશના જે ઉદ્યોગોની નીતિ ઘડવામાં એમાં પણ વાત કરીએ તો કે 1991માં દેશની જે ઔદ્યોગિક નીતિ ઘડવામાં આવી ને એમાં અમુક એકમોનું ઉત્પાદન ગૃહ અને નાના પાયાના ઉદ્યોગો માટે અનામત રાખવામાં આવ્યું હતું. એવી વસ્તુનું ઉત્પાદન મોટા પાયાના ઉદ્યોગોમાં થઈ શકતું નથી. એટલે કે દેશની ઔદ્યોગિક નીતિમાં પણ નાના પાયાના ઉદ્યોગો માટે અમુક વસ્તુનું ઉત્પાદન કેવું રાખવામાં આવ્યું? અનામત રાખવામાં આવ્યું, કે જેથી આવી વસ્તુઓના કાં તો આવા ઉદ્યોગોને વધુ ઉત્પાદન કરી અને રોજગારીની વધુ તકો પૂરી પાડી શકાય છે. ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા પણ આવા ગૃહ અને નાના પાયાના ઉદ્યોગો માટે ટેકનિકલ, નાણાકીય અને સંચાલકીય કેવી ટેકનિકલ એટલે કે ટેકનોલોજી આપે, નાણાકીય એટલે આર્થિક સહાય પૂરી પાડે અને સંચાલકીય કોઈ નાના એકમોની સ્થાપના માટે સરકાર મદદરૂપ થતી જોવા મળે છે. ખ્યાલ આવી જાય? ગૃહ અને કેવા પાયાના ઉદ્યોગોનો વિકાસ? નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ. કે ગૃહ અને નાના પાયાના ઉદ્યોગો એ કેવા મૂડીરોકાણે? ઓછા મૂડીરોકાણે કેવી રોજગારી આપે છે? વધુ રોજગારી આપે છે. તેથી આ પ્રકારના ઉદ્યોગોનો વિકાસ કરીને બેરોજગારીના પ્રશ્નને કેવો કરી શકાય છે? હલ કરી શકાય છે. એટલે કે એક સરખા મૂડીરોકાણ દ્વારા નાના પાયાના ઉદ્યોગો એ મોટા પાયાના ઉદ્યોગો કરતાં કેટલા ગણી? 7.5 ગણી વધુ રોજગારીની તકો સર્જી શકે છે. અને ભારત જેવા દેશોમાં જ્યાં મૂડીની શું છે? અછત છે અને શ્રમની શું છે? છત છે. એટલે કે એવા શ્રમ પ્રધાન દેશોમાં ગૃહ અને નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ થાય જેથી દેશમાં રોજગારીની તકોમાં શું કરી શકાય? વધારો કરી શકાય અને બેરોજગારીની સમસ્યા કેવી બને છે? હળવી બને છે. અને દેશની ઔદ્યોગિક નીતિમાં પણ નાના પાયાના ઉદ્યોગોના ઉત્પાદનમાં અમુક વસ્તુનું ઉત્પાદન કેવું રાખવામાં આવે છે? અનામત, કે જે વસ્તુનું ઉત્પાદન મોટા પાયાના ઉદ્યોગો કરી શકતા નથી, જેથી આવા ઉદ્યોગોનું વધુ પડતું ઉત્પાદન કરવામાં આવે તો રોજગારીમાં શું કરી શકાય છે? વધારો કરી શકાય છે. ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા પણ ગૃહ અને નાના પાયાના ઉદ્યોગોના વિકાસ માટે
ટેકનિકલ, નાણાકીય અને સંચાલકીય મદદ પૂરી પાડવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછીના બીજા મુદ્દાની વાત કરીએ તો કે હરિયાળી ક્રાંતિનો વેગ અને વિસ્તાર. હરિયાળી ક્રાંતિ એટલે શું? કે 1961 એટલે કે 1961ના સમયગાળા દરમિયાન કૃષિ ક્ષેત્રે સુધારેલા બિયારણ, રાસાયણિક ખાતર, જંતુનાશક દવા, સિંચાઈ અને ટેકનોલોજીનો ઉપયોગ થવાને કારણે ખેત ઉત્પાદનમાં જે નોંધપાત્ર વધારો છે ને એને હરિયાળી ક્રાંતિ કહેવાય. હરિયાળી ક્રાંતિને વેગ આપવાનો છે ને એના વિસ્તારમાં શું કરવાનો છે? વધારો કરવાનો છે. તો રોજગારીમાં શું થાય? વધારો. અને બેરોજગારીના પ્રશ્નને હલ કરી શકાય છે. ખ્યાલ આવી જાય. હરિયાળી ક્રાંતિનો વેગ અને વિસ્તાર. કે ગ્રામ્ય વિસ્તારમાં કૃષિ ક્ષેત્રે રોકાયેલા લોકોની કાં તો રોકાયેલા શ્રમિકોની બેરોજગારીની સમસ્યા કેવી કરવા માટે? હલ કરવા માટે હરિયાળી ક્રાંતિને શું આપવો જોઈએ? વેગ આપવો જોઈએ. અને તેના વિસ્તારમાં શું કરવો જોઈએ? વધારો કરવો જોઈએ. તો રોજગારીની નવી તકો સર્જન કરી શકાય છે. અર્થશાસ્ત્રી PC મહાલનોબિસ, કોબિસ નહીં, નોબિસ આવશે. PC મહાલનોબિસ નો આવશે, નોબિસ એવું કહે છે જો કૃષિ ક્ષેત્રે 1 કરોડનું મૂડીરોકાણ કરવામાં આવે ને તો 40,000 લોકોને રોજગારી પૂરી પાડી શકાય છે. અને ઉત્પાદનમાં 5.7% દરે વધારો થાય છે. જ્યારે મોટા ઉદ્યોગો છે ને એમાં 1 કરોડનું મૂડીરોકાણ કરશું ને તો 500 લોકોને રોજગારી પૂરી પાડી શકાય છે. અને ઉત્પાદનમાં માત્ર 1.4% દરે વધારો કરી શકાય છે. આવડી જાય. અર્થશાસ્ત્રી ક્યાં તો પ્રોફેસર PC મહાલનોબિસના મતે, કોબિસ નહીં, નોબિસ કરી નાખવાનું, ના મતે જો કૃષિ ક્ષેત્રે 1 કરોડનું મૂડીરોકાણ કરવામાં આવે, કૃષિ ક્ષેત્ર સરકાર 1 કરોડનું મૂડીરોકાણ કરશે તો કેટલા હજાર લોકોને? 40,000 લોકોને શું મળશે? રોજગારી મળશે. અને કુલ ઉત્પાદનમાં કેટલા ટકાના દરે વધારો થશે? 5.7% દરે. જો મોટા પાયાના ઉદ્યોગોમાં 1 કરોડનું મૂડીરોકાણ કરવામાં આવે તો કેટલા વ્યક્તિને રોજગારી મળશે? 500 વ્યક્તિને રોજગારી મળશે. અને ઉત્પાદનમાં માત્ર કેટલા ટકાના દરે? 1.4% દરે વધારો થઈ શકે છે. આના પરથી કહી શકાય કે રોજગારીની તકો સર્જવા માટે કૃષિ ક્ષેત્ર એ ઉદ્યોગ ક્ષેત્ર કરતાં વધારે કેવું ગણાય છે? અનુકૂળ ગણવામાં આવે છે. ખ્યાલ આવી જાય છે. અને કૃષિ ક્ષેત્રે હરિયાળી ક્રાંતિનો વ્યાપ વધારવા માટે, કૃષિ ક્ષેત્રે હરિયાળી ક્રાંતિનો વ્યાપ કાં તો વિસ્તારમાં શું કરવા માટે? વધારો કરવા માટે નાની અને મધ્યમ કદની સિંચાઈ યોજના, જમીન સંરક્ષણ, મિશ્ર ખેતી, વન વિકાસ, નવા બિયારણો, ખાતરનો ઉપયોગ વગેરે દ્વારા વધુ પાક લઈ શકાય તેવી યોજનાઓ દાખલ કરવી જોઈએ. ઉપરાંત જમીનનું નવીનીકરણ તેમજ કૃષિ આધારિત ગ્રામ્ય ઉદ્યોગોનો વિકાસ થાય જેવી પૂરક પ્રવૃત્તિનું આયોજન કરી રોજગારીની તકોમાં શું કરી શકાય છે? વધારો કરી શકાય છે. અને ડૉક્ટર MS સ્વામીનાથન એવું જણાવે છે કે કૃષિ વિકાસની દિશામાં પ્રયત્નો કરીને કૃષિ ક્ષેત્રે અનેક ગણી નવી રોજગારીની તકોનું સર્જન કરી શકાય છે. આવડી જાય. હરિયાળી ક્રાંતિનો વેગ અને વિસ્તાર. કે કૃષિ ક્ષેત્રે રોકાયેલા શ્રમિકોની બેરોજગારીની સમસ્યા કેવી કરવા માટે? હલ કરવા માટે કાં તો ઓછી કરવા માટે હરિયાળી ક્રાંતિને શું આપવો જોઈએ? વેગ આપવો જોઈએ. અને તેના વિસ્તારમાં વધારો થાય તેવા પ્રયત્નો કરીને રોજગારીની તકો વધારવી જોઈએ. પ્રોફેસર PC મહાલનોબિસ એવું કહે છે જો કૃષિ ક્ષેત્રે 1 કરોડનું મૂડીરોકાણ કરવામાં આવે તો કેટલા હજાર લોકોને? 40,000 લોકોને શું મળે છે? રોજગારી મળે છે. અને ઉત્પાદનમાં કેટલા ટકાના દરે વધારો થાય છે? 5.7% દરે વધારો થતો જોવા મળે છે. હવે જો મોટા ઉદ્યોગોમાં કેટલા કરોડનું મૂડીરોકાણ કરવામાં આવે? 1 કરોડનું મૂડીરોકાણ કરવામાં આવે તો માત્ર કેટલા વ્યક્તિને? 500 વ્યક્તિને શું મળે છે? રોજગારી મળે છે. અને ઉત્પાદનમાં માત્ર કેટલા ટકાના દરે? 1.4% દરે વધારો થતો જોવા મળે છે. આમ રોજગારીની તકો સર્જવા માટે કૃષિ ક્ષેત્ર એ ઉદ્યોગ ક્ષેત્ર કરતાં વધારે કેવું ગણવામાં આવે છે?
અનુકૂળ ગણવામાં આવે છે અને કૃષિ ક્ષેત્રે હરિયાળી ક્રાંતિના વ્યાપમાં શું કરવા માટે? વધારો કરવા માટે નાની અને મધ્યમ કદની સિંચાઈ યોજના, જમીનનું સંરક્ષણ, મિશ્ર ખેતી, વન વિકાસ, નવા બિયારણો, ખાતરનો ઉપયોગ વગેરેનો ઉપયોગ દ્વારા વધુ પાક લઈ શકાય તેવી યોજનાઓ અમલી બનાવવી જોઈએ. ઉપરાંત જમીનનું નવીનીકરણ તેમજ કૃષિ ક્ષેત્ર આધારિત ગ્રામ્ય ઉદ્યોગો જેવી પૂરક પ્રવૃત્તિનું આયોજન કરીને રોજગારીની તકોમાં શું કરી શકાય છે? વધારો કરી શકાય છે. અને ડૉક્ટર M.S. સ્વામીનાથનના મતે કૃષિ ક્ષેત્રના વિકાસની દિશામાં શું કરીને? પ્રયત્નો કરીને અનેક ગણી નવી રોજગારીની તકોનું સર્જન કરી શકાય છે. ખ્યાલ આવી જાય. ત્યાર પછીના ત્રીજા મુદ્દાની વાત કરશું તો કે શું આવશે? વસ્તી નિયંત્રણ. આપણને ખબર છે વસ્તી ઘટી જાય તો શ્રમનો પુરવઠો કેવો થઈ જાય? ઘટી જાય. શ્રમનો પુરવઠો ઘટી જાય તો બેરોજગારીમાં શું થઈ જાય? ઘટાડો થતો જોવા મળે છે. આવડી જાય. એટલે કે ભારતમાં બેરોજગારીની સમસ્યા હલ કરવા માટે, ભારતમાં કોની સમસ્યા હલ કરવા માટે? બેરોજગારીની સમસ્યા હલ કરવા માટે વસ્તી નિયંત્રણના અસરકારક પગલાં લઈને વસ્તી વૃદ્ધિનો દર પહેલાં કેવો લઈ જવો જોઈએ? નીચો લઈ જવા માટે પ્રયત્નો કરવા જોઈએ. એટલે કે શ્રમનો પુરવઠો મંદ પડશે તો રોજગારી માંગનારાની સંખ્યામાં શું થાય? ઘટાડો થાય. વસ્તી નિયંત્રણ થાય તો ઉત્પાદનના સાધનો કેવા પડશે? ફાજલ પડશે, કોઈ માગશે નહીં. જેથી મૂડીરોકાણમાં શું થાય? વધારો થાય. જેથી રોજગારીની નવી તકોમાં વધારો થતો જોવા મળે છે. અને લાંબા ગાળે વસ્તી નિયંત્રણ દ્વારા ઉત્પાદકીય વય જૂથ એટલે કે કામ કરી શકે તેવા લોકો જેની ઉંમર કેવી કહેવાય? 15 વર્ષથી 64 વર્ષ. એક ગુણનો IMP સવાલ બની જાય. ઉત્પાદકીય વય જૂથમાં કઈ વયનો સમાવેશ થાય? તો કે 15 વર્ષથી 64 વર્ષનું યથાયોગ્ય નિયમન, એને જ્યાં જરૂર હોય ત્યાં કામ માટે ગોઠવી શકાય છે. યથાયોગ્ય નિયમન કરી શકાય છે. ખ્યાલ આવી જાય. કોણ આવશે? વસ્તી નિયંત્રણ. કે ભારતમાં બેરોજગારીની સમસ્યા કેવી કરવા માટે? હલ કરવા માટે વસ્તી નિયંત્રણના અસરકારક પગલાં લઈને વસ્તી વૃદ્ધિના દરને કેવો લાવવો જોઈએ? નીચો લાવવા પ્રયત્ન કરવા જોઈએ. એટલે કે જો શ્રમનો પુરવઠો કેવો પડે? મંદ પડે તો રોજગારી માંગનારાઓની સંખ્યામાં શું થાય? ઘટાડો થતો જોવા મળે છે. આ વસ્તી નિયંત્રણ થાય તો ઉત્પાદનના સાધનો કેવા પડશે? ફાજલ પડશે. તો વસ્તુનું ઉત્પાદન વધારવા માટે મૂડીરોકાણમાં શું કરવો પડશે? વધારો કરવો પડશે. મૂડીરોકાણમાં વધારો થાય તો રોજગારીમાં શું થાય છે? વધારો થતો જોવા મળે છે. અને લાંબા ગાળે વસ્તી નિયંત્રણ દ્વારા ઉત્પાદકીય વય જૂથ જેની ઉંમર કેટલા વર્ષથી કેટલા વર્ષ આવશે? 15 વર્ષથી 64 વર્ષની જે વય ધરાવનાર વ્યક્તિ છે એનું યથાયોગ્ય નિયમન કરી શકાય છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? કે વસ્તી બેરોજગારી ઘટાડવાના ઉપાયો જણાવો. એટલે સુધી રાખ્યું. પછીના મુદ્દાની પછી ચર્ચા કરશું. જય હિન્દ.